નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ટ્યુબર પર। મિત્રો, આજકાલના સમયમાં મોટાપો એટલે કે ઓવરવેટની સમસ્યા છે એ એક મોટી સમસ્યા બની ગઈ છે। આજકાલના સમયમાં બેઠાડું જીવન થઈ ગયા છે। કલાકો સુધી લોકો ખુરશી ઉપર બેઠા બેઠા કામ કરતા રહે છે અને આપણી આ જે લાઈફસ્ટાઈલ છે એવી બની ગઈ છે કે ખાવામાં હંમેશા આપણે ફાસ્ટ ફૂડ પસંદ કરીએ છીએ અને આપણી અસ્તવ્યસ્ત દિનચર્યાના કારણે આપણા શરીર પર ખૂબ જ મોટી અસર પડે છે અને આપણા શરીરમાં ચરબીનું પ્રમાણ છે એ વધવા લાગે છે। તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર આ ચરબી છે એ કેવી રીતે આસાનીથી ઘટાડી શકીએ તેના 10 ઘરેલું અસરકારક ઉપાયો છે એ જાણવાના છીએ, જેનાથી આ જે ચરબી છે એ ખૂબ સરળતાથી ઘટાડી શકાય। તો મિત્રો, આપણે ચર્ચાને આગળ વધારીએ એ પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો રોજ આવી નવી માહિતી મેળવવા માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન આપેલું છે એમને પણ પ્રેસ કરી દો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે। અને મિત્રો, આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં। ટીપ નંબર 1, વધારે પ્રમાણમાં પાણી પીવું। મિત્રો, આખા દિવસમાં 3-4 લીટર જેટલું આપણે પાણી પીવું જોઈએ। ચરબી ઘટાડવા માટે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ। ખાસ કરીને જમ્યા પહેલા અડધો કલાક પહેલા પાણી પીવું જોઈએ અને જમ્યા બાદ અડધો કલાક પછી પાણી પીવું જોઈએ, જેનાથી વધારાની ચરબી છે એ ઓછી થાય છે। અને જો બની શકે તો 3-4 વખત હુંફાળું પાણી પીવું જોઈએ। પાણી ગરમ કરી અને હુંફાળું થાય પછી એ પાણી આપણે પીવું જોઈએ અને જો શક્ય હોય તો રોજ સવારે નરણા કોઠે હુંફાળા પાણીમાં મધ અને લીંબુ નાખી એ પાણી આપણે પીવું જોઈએ, જે વજન ઘટાડવા માટે ખૂબ જ અસરકારક છે। ટીપ નંબર 2, સવારે દૂધી, કારેલા, બીટ, કાકડી, પાલક વગેરેનું જ્યુસ પીવું જોઈએ, જેમાંથી ભરપૂર માત્રામાં પોષક તત્વો મળી રહે છે અને ચરબી ઘટાડવામાં પણ મદદરૂપ થશે। ટીપ નંબર 3, રોજ નિયમિત રીતે 25 થી 30 મિનિટ ઝડપથી ચાલવું જોઈએ। નિયમિત રીતે વોકિંગ કરવાથી શરીરમાં વધારાની ચરબી છે એ ઓગળે છે અને ચાલવું એ આપણા હૃદય માટે પણ ખૂબ જ લાભદાયી છે। અને જો શક્ય હોય તો યોગાસન, પ્રાણાયામ જેવી હળવી કસરત કરવી, જેનાથી શરીરમાં તાજગી અનુભવાશે અને ધીમે ધીમે શરીરની ચરબી પણ ઓછી થશે। ટીપ નંબર 4, વજન ઘટાડવામાં આપણો રોજિંદો ખોરાક છે એ ખૂબ જ અસર કરે છે। જમવામાં તળેલું, ફાસ્ટ ફૂડ, આથાવાળી વસ્તુ, અથાણા વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ। બને ત્યાં સુધી સાત્વિક ભોજન લેવું જોઈએ અને શક્ય હોય તો સલાડનો વધારે પડતો ઉપયોગ કરવો જોઈએ। સલાડમાં તમે કાકડી, ટમેટા, કોબી, ફણગાવેલા કઠોળ વગેરેનો ઉપયોગ કરી શકો છો। ટીપ નંબર 5, રસોઈમાં શક્ય હોય એટલો ખાંડનો ઉપયોગ ઓછો કરવો જોઈએ। ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ કરી શકો છો અને મીઠાઈથી દૂર રહો, કારણ કે મીઠાઈમાં કેલરીનું પ્રમાણ છે એ વધારે હોય છે, તેથી બને તેટલી મીઠાઈ છે એ ઓછી ખાવી જોઈએ। ટીપ નંબર 6, ખોરાકને ચાવીને ખાવો। આજની આપણી આ ઝડપી લાઈફસ્ટાઈલમાં આપણને જમવાનો પણ ટાઈમ મળતો નથી, એટલે આપણે ઝડપથી ચાવ્યા વગર જમી લઈએ છીએ, એટલે ખોરાકનું છે એ બરોબર પાચન થતું નથી। એટલે ખોરાક છે એ ખૂબ જ ચાવીને ખાવો જોઈએ। જો ખોરાક ચાવીને આપણે ખાધેલું હોય તો તેનું સરળતાથી પાચન થઈ જાય છે, એટલે ચરબીનું પ્રમાણ વધતું નથી। ટીપ નંબર 7, રાત્રે હળવું ભોજન લેવું જોઈએ। હંમેશા રાત્રે હળવું ભોજન લેવું જોઈએ અને ભૂખ કરતાં હંમેશા થોડું ઓછું જમવું જોઈએ। આપણે પેટ ભરીને ખાઈ લઈએ અને પછી સૂઈ જઈએ, જેથી ખોરાકનું પાચન થતું નથી અને જમ્યા પછી તરત જ ક્યારેય ન સૂવું જોઈએ। અને જો સૂવું જ હોય તો ડાબા પડખે આરામ કરવો જોઈએ। જમ્યા પછી સૂઈ જઈએ તો ખોરાકનું પાચન થતું નથી, જેથી ચરબીનું પ્રમાણ છે એ વધવા લાગે છે। ટીપ નંબર 8, દહીંનું સેવન કરવું જોઈએ। ભોજનમાં નિયમિત રીતે દહીંનું સેવન કરવું જોઈએ। નિયમિત રીતે દહીંનું સેવન કરવાથી શરીરમાં વધારાની ચરબી છે એ ઓછી થવા લાગે છે। ટીપ નંબર 9, દિવસમાં ચા કોફીનું સેવન ઓછું કરવું। આપણે દિવસમાં કેટલી વખત ચા કોફી પીતા હોઈએ છીએ, શક્ય હોય તો ચા કોફીનું પ્રમાણ ઓછું કરવું જોઈએ, એના બદલે તમે ગ્રીન ટી લઈ શકો છો। ટીપ નંબર 10, મેથીનું સેવન કરવું। જે લોકોને વજન ઘટાડવો હોય એને રાત્રે 1 ગ્લાસ પાણી લઈ એમાં 1 ચમચી મેથીના દાણા નાખી દેવાના અને બીજા દિવસે સવારે નરણા કોઠે એ પાણી પી જવાનું અને જે મેથીના દાણા છે એને ચાવીને ખાઈ જવાના। આ કામ દરરોજ કરશો તો તમારા શરીરમાં જે કેલરી જમા થઈ છે, જે ચરબી જમા થઈ છે એ ધીમે ધીમે ઓગળવા લાગશે અને તમારું વજન છે એ ઘટવા લાગશે।
તો મિત્રો જે લોકોએ વજન ઘટાડવું હશે, ચરબી ઓછી કરવી હશે, એ લોકો આ નિયમોનું પાલન કરશે તો 10 થી 15 દિવસની અંદર ચરબીનું પ્રમાણ છે એ ઓછું થવા લાગશે. તો મિત્રો આ માહિતી તમને પસંદ આવી હોય તો તમારા મિત્રોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવી રસપ્રદ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. થેન્ક્સ ફોર વોચિંગ.